હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું લઈને આવી છું બાળકો માટે હેલ્ધી અને ટેસ્ટી ભાખરી પિઝા। ચાલો ભાખરી પિઝા બનાવવાનું શરૂ કરીએ। તો મેં અહીંયા ઘઉંના કકરા લોટની ભાખરી રેડી કરીને રાખી છે। મેં અહીંયા ભાખરી કડક બનાવેલી છે। ભાખરી પિઝા બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે। કેપ્સિકમ મરચાં, ટામેટાં, ઝીણી સમારેલી ડુંગળી। મેં અહીંયા આટલી જ વસ્તુ લીધેલી છે। જો તમારે આમાં વધુ ઓછું કરવું હોય તો તમે કરી શકો। ભાખરી પિઝાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક કડાઈમાં તેલ લઈ લીધેલું છે। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે એમાં રાઈ નાખી દઈશું। જો તમને રાઈ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો। જીરું, હિંગ। હવે એની અંદર આપણે કેપ્સિકમ મરચાં એડ કરી લઈશું। બરાબર મિક્સ કરી લઈશું। ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું। સારી રીતે મિક્સ કરી લઈશું। આને બહુ ચડવવા દેવાનું નથી। ઝીણા સમારેલા ટામેટાં, હવે એને મિક્સ કરી લઈશું। આને આપણે અડધી મિનિટ સુધી ચડવવા દેવાનું છે। હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું। અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, ખાંડ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ ખાંડ એડ કરી શકો। મરી પાવડર, આનાથી ભાખરી પિઝાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। અડધી મિનિટ સુધી ચડવવા દઈશું। તો તમે જોઈ શકો છો કે અડધી મિનિટ થઈ ગઈ છે। તો ફ્રેન્ડ્સ, ભાખરી પિઝાનું સ્ટફિંગ રેડી છે। મેં અહીંયા જે ભાખરી રેડી કરીને રાખેલી હતી એ લઈ લીધેલી છે। એના ઉપર હવે હું ટોમેટો કેચઅપ લગાવી દઈશ। હવે સ્ટફિંગને સારી રીતે પાથરી દઈશું। હવે આની ઉપર આપણે ચીઝ છીણી લઈશું। મેં અહીંયા બહારના કોઈ પણ મસાલા યુઝ નથી કર્યા, જેથી કરીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે। તો તમે જોઈ શકો છો ભાખરી પિઝા એકદમ રેડી છે। તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।